वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामीनारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथावार्ता सांभळता बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। आजे विजयादशमी दशेरा ना पवित्र दिवसे पीवड़ा महाराज ना पावन चरणों में वंदन करी आवो आ सागरनी अद्भुत कथा अपने प्रारंभ करीशु। श्री हरि चरित्रामृत सागर पूर नवमु तरंग 46मु। भगवान श्री हरि सर्वै गाम में पधारिया छे। मुकुंदानंद वर्णी साथे श्रीहरिनो संवाद छे। श्रीहरि आवत बजार में पुरुष जितने जोय पेरावत फुलहार ही श्री फल धरि के सो। श्रीहरि आवत बजार में पुरुष जितने जोय पेरावत फुलहार ही श्री फल धर के सोवु। श्रीहरि सर्वे गामनी बजारे चाली आवता हता त्यारे जेटला पुरुषो हता ते बधा फूलहार पहेरावीने श्रीफल भेट में मुकता हता। भगवान स्वामीनारायण शुद्ध धर्मना स्थापक हता। गुरुदेव रामानंद स्वामीनी आज्ञाथी बहनों साथे बोलता बहनों बनावेलू जमता पण तेम छता भगवान श्रीहरिए रंगोत्सव जेवा मोटा उत्सवों थया स्त्री पुरुषनी मर्यादा कड़क राखी। अति अति बहनों आग्रह होवा छता पण महाराज बहनों में रंगे रमवा गया नहीं। क्यारे सभा व्यवस्था में पुरुषों की बहनों की सभा महाराजे अलग रखावी। पुरुषों हता ए हार पहेरावता हता बहनों हता ए मोती थी वधावता हता। आगल पण आव्यु हतु बे हाथ जोड़ीने चरणों में नमी पड़ता। चरण परत कर झोरी के चरण परत कर झोरी के विनती करत वारंवार हाथ जोड़ी चरण में मस्तक नमावी भगवान ने विनंती करता हता। हे दीनानाथ आप पधार्या अमने धन्य कर्या अमारा गाम में पगला पाड़िया हे दयानिधि हवे अमारा घर में पण आप पगला पाड़ो। पछी श्रीहरि दरबार जीवना धादलना दरबारगढ़ में आव्या तेने सारी रीते मकानों शणगारी दीधा हता। दरबार जीवना धादले सुंदर पलंग बिछाव्यो हतो। श्रीहरि प्रेम थी आवीने तेना उपर बैठा घर में सहुनो सत्संग पाक्को हतो। हवे ध्यान थी सांभळजो सर्वे गामना आ जीवना धाधल एना घर में बद्धा सभ्यों सत्संगी हता। 100% सत्संग हतो। गाड़ी होय ने एना चार टायर एक सरखा होय ने तो पुरपाट गाड़ी चाले खबर छे दादा। पण एक टायर ट्रेक्टर जेवू होय एक टायर साइकल जेवू होय एक टायर रिक्शानु होय एक टायर मर्सिडीसनु होय पछी गाड़ी चलावो तो केवी चाले। घणाना घर में
ચાર જણા હોય પણ આવા રંગ ભેગા થયા હોય, હા, જાણે કે ઉત્તર દક્ષિણ પૂર્વ ને પશ્ચિમ ચાર દિશા એક જ ઘરમાં ભેગી થઈ હોય ને આવી દશા હોય. વર્ષો પહેલા ગુરુજી સાથે એક ભક્તના ઘરે ગયા. એના ઘરની વાતો ચાલતી હતી. હરિભક્ત હસતા હસતા બોલ્યા, ગુરુજી પંજાબ સિંધ ગુજરાત મરાઠા અમારા ઘરમાં તો આવું છે. ગુરુજી હસતા હસતા બોલ્યા, ભગત સમજાણું નહીં શું કહો છો. તે કે મારા પપ્પા ગુજરાતી, મારા મમ્મી મરાઠી, હું કયો છું મને ખબર નહીં. અને એ કંઈક બીજા દેશના સ્ત્રીને લાવીને પરણેલા વિચારો તમે. પંજાબ સિંધ ગુજરાત કેટલા ભેગા થયા. જીવનમાં બહુ સમજવા જેવું આ સુંદર મજાનું મેથેમેટિક્સ છે. આ દુનિયાના બધા પ્રશ્નો આની અંદર આવી જાય છે. કઈ બાબત? માણસ જેની બાજુમાં છે ને એને સમજી નથી શકતો. એટલા માટે તમને ખબર છે, રામ અને રાવણના જેવા યુદ્ધ હતા ને, એટલે કે દેવ અને દાનવના જેવા યુદ્ધ હતા ને, એવા માનવ માનવના નહીં, ઘર ઘરની અંદર પિતા પુત્ર પતિ પત્ની વચ્ચે શરૂ થઈ ગયા. જે યુદ્ધ સતયુગમાં પૃથ્વીમાં રહેનારા અને સ્વર્ગમાં રહેનારા દેવો વચ્ચે થતા હતા, એ યુદ્ધ જેમ સમય આગળ વધ્યો, ત્રેતાયુગ આવ્યો એટલે નજીક આવ્યા, પૃથ્વી ઉપર યુદ્ધ શરૂ થયા. સતયુગમાં પૃથ્વી ઉપર યુદ્ધ નહોતા. દરેક માણસ સંતોષ સાથે જીવતા હતા, શાંતિથી જીવતા હતા. ત્રેતાયુગમાં યુદ્ધ નજીક આવ્યા, પણ કોના યુદ્ધ થતા હતા? એક દેશના માણસો બીજા દેશ સાથે, ક્યાં લંકા ને ક્યાં અયોધ્યા, રામ અને રાવણનું યુદ્ધ ત્રેતાયુગનું. અલગ અલગ દેશોના યુદ્ધ હતા. પોતપોતાના દેશમાં ગમે તેવા લોકો પણ ખૂબ સંપીને સાથે હળી મળીને રહેતા હતા. દ્વાપર યુગમાં એ યુદ્ધ વધારે નજીક આવ્યા. એક જ દેશમાં, એક જ કુટુંબમાં, એક જ પરિવારમાં કજીન કજીન ભાઈઓ ભાઈઓ લડી મર્યા. કોણ? પાંડવો અને કૌરવો કપાઈ ગયા, મરી ગયા. લાખોનો કચડ ઘાણ નીકળી ગયો. આ દ્વાપર યુગ. અને કળિયુગમાં એ યુદ્ધ એના કરતા નજીક આવ્યા, એના કરતા નજીક. કેટલા નજીક? પિતા પુત્ર. હવે એ લડવાનો વિષય છે. પિતાને પુત્ર વચ્ચે યુદ્ધ થાય, ઝઘડો થાય, આપણા શાસ્ત્રમાં છે જ નહીં એ વાત. પણ આજે ઇન્ડિયાની કોર્ટોની અંદર કરોડો દાખલા પિતા પિત્રના યુદ્ધના કેવા છે. પતિ પત્નીના કેસ તમે જાણો છો, દેશમાં કે વિદેશમાં. આજે બીજું ત્રીજું છોટું ચોથું છૂટું થાય, ડાયવોર્સ થાય, હવે કંઈ નવીનતા છે નહીં. કેવી માણસની દશા થતી જાય છે. આ બધા સંઘર્ષની પાછળ જો કારણ હોય, આજે દશેરાનો દિવસ છે, રાવણને બાળવાનો દિવસ છે, રાવણને મારવાનો દિવસ છે. આપણે આટલું જાણીએ છીએ પણ રાવણને ઓળખી નથી શકતા. તું હી રાવણ કેવું લખ્યું કોઈ. મને આ વાત એટલી બધી ગમે છે. ડોંગરેજી મહારાજ પણ વારંવાર કહેતા. હરિભાઈ કોઠારી ખૂબ સારા ગુજરાતીના ચિંતક અને સાહિત્યકાર, એક આદર્શ જીવન જીવનારો વ્યક્તિ, એણે કરેલી આ વાત છે. તું હી કૌરવ, તું હી પાંડવ, તું હી રાવણ, તું હી રામ, હૈયાના કુરુક્ષેત્ર પર પળ પળનો સંગ્રામ. 70 લાખ વર્ષ જૂની પરંપરા રાવણને મારવાની આપણે ચાલુ રાખી, પણ આપણે ભૂલી ગયા આ રાવણને મારવાનો એટલે શું, રાવણને સળગાવવાનો એટલે શું. પૂતળું બનાવી સળગાવી દીધું, પૂરું થઈ ગયું. અંદર બેઠેલા રાવણને ઓળખવાનો છે. રાવણ એટલે શું? એનું નામ હતું દશાનન. 10 માથા હતા. હવે આ બધી સાહિત્યિક વાતો છે, લોકો રમૂજમાં પણ ઘણું બધું લે છે કે રાવણને 10 માથા હતા તો ટીશર્ટ કેમ પહેરતો હશે. લો, નવરા બેઠા બેઠા આ જ ચિંતા કરે, કેમ પહેરતો હશે, કઈ કંપનીનું પહેરતો હશે. ત્યાં કોઈ કીધું નહીં. આ રાવણ આવ્યો ને ત્યારથી બુશર્ટની શોધ થઈ દાદા.
કેમ કે ઉપરથી 10 માથા કેમ જાય ટી શર્ટ નીચે? દસ માથા એના પ્રતીક છે. એટલો શક્તિશાળી રાવણ હતો. એક માથું કપાઈને માણસ મરી જાય, રાવણ પાસે એવા વરદાન હતા, એકવાર માથું કપાઈ ન મરે, બે વાર કપાઈ ન મરે. આવી અજોડ શક્તિ, મહાન વિદ્વાન, સ્વર્ગના દેવો તો એને ત્યાં ચાકરી કરે, પુષ્પક વિમાન રાખતો, સોનાની નગરી, ચાર વેદ ષટશાસ્ત્રનો જ્ઞાતા, દસ દિક્પાલ એના ઘરની અંદર સદા સેવામાં હાજર. પણ તમે વિચારો, આવો રાવણ, આવો શક્તિશાળી રાવણ, તેમ છતાં એ રાવણને પોતાનું જ્ઞાન કામ ન લાગ્યું અને રાવણ બુરી હાલતે કૂતરાના મોતે મર્યો. પત્નીનું ન માન્યું, ભાઈનું ન માન્યું, સસરાનું ન માન્યું, એટલો અહંકાર વધી ગયો. સમજો છો ને, દશેરા શબ્દ જે આપણે બોલીએ છીએ ને, આ શબ્દ અપભ્રંશ છે, એટલે કરપ્ટેડ વર્ડ છે, બરાબર. ઓરિજિનલ વર્ડ છે દશહરા. ભગવાન રામ દશરથ પુત્ર હતા. આ દસ શબ્દ રામાયણનો સમજવા જેવો છે, બહુ સરસ. આનું લાંબુ ગણિત છે, આપણે સમય મર્યાદિત છે. રામનું નામ હતું દશરથ પુત્ર, એટલે દાસરથી એ રામનું નામ હતું. અને રાવણને કેટલા માથા હતા? દસ, એટલે એનું નામ હતું દશાનન, દશગ્રીવ, દશકંધર. આ રાવણના નામ છે બધા. દશરથના પુત્ર શ્રી રામે દસ મસ્તકવાળા દશાનંદ રાવણનો વધ કર્યો. આ પ્રતીક શું છે? આપણા શાસ્ત્રોમાં, વાલ્મીકીજી રામાયણમાં, વાલ્મીકીજીએ પણ બહુ સરસનો ઉલ્લેખ કર્યો છે, તુલસીદાસજીએ પણ વિસ્તારથી એની વાત કરી છે, ઘણા બધા સંતો ભક્તોએ વાત કરી છે કે રાવણના દસ માથા એટલે શું? આ જે ફોટામાં જેમ બતાડે છે એમ એના માથા હતા? તો પછી સૂતો કેમ હશે? અને સૂતા સૂતા પડખું કેમ ફરતો હશે દાદા? અને જ્યારે પડખું ફરતો હશે ત્યારે કેવો લાગતો હશે? આ ચિત્રકારોએ દુનિયા બગાડી નાખી. તમારી મારી કલ્પના જુદી છે. રાવણને આપણે ઓળખી નથી શક્યા, પછી રામની તો વાત જ ક્યાં? રાવણ પાસે એવી શક્તિ હતી કે એક માથું એકવાર કપાઈને તો માણસ માત્ર મરી જાય, પણ આને દસ દસ વાર તમે કાપી નાખો ને તો પણ ન મરે. પણ એ કયા માથા? યાદ રાખજો, ગણવા જેવા છે. દશહરા, દસ દોષાન હરતી યા સા દશહરા, દસ દુર્ગુણોનો વિનાશ કરે એવો ઉત્સવ, એનું જ નામ દશહરા, એટલે દશેરા. આ દસ દોષને જે હરી શકે એ જ જીવનમાં વિજય મેળવી શકે, એના માટે વિજયાદશમી સાચી. એ કયા દસ દોષ? શાસ્ત્રોમાં લખેલા કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષ્યા, દ્વેષ, આળસ, છળ અને હઠ. થયા દસ? આ દસ દોષને કાઢવાના છે. કેનાથી કાઢવાના છે? ભગવાન શ્રી રામે દસ સદગુણ ધારણ કર્યા હતા. ક્ષમા, શીલ, નમ્રતા, દયા, સ્નેહ, આશા, આશા પણ સદગુણ છે, ધૈર્ય, વિવેક, નિગ્રહ, નિગ્રહ એટલે સંયમ, અને નિર્બંધ એટલે નિષ્પૃહપણું. આ દસ સદગુણ ધારણ કરી અને દસ દુર્ગણનું સ્વરૂપ એવા રાવણનો ભગવાન શ્રી રામે આજના દિવસે વિજય કર્યો, એટલે કે રાવણનો વિનાશ કર્યો. 17 લાખ વર્ષ જૂની આ પરંપરા આજે પણ ચાલુ છે, પણ આપણે આના મર્મને ભૂલી ગયા. દુઃખ થાય એવી ઘટના હમણાં એકાદ બે વર્ષ પહેલાં ઇન્ડિયામાં ઘટી હતી. રાત્રે પંજાબમાં અમૃતસર પાસે રાવણને સળગાવવા લોકો ભેગા થયા, રેલવેની ટ્રેક ઉપર આવી ગયા. બોલો, આવ્યા હતા રાવણને મારવા. રેલવે આવી ગઈ, ડીજે વાગે, ફટાકડા ફૂટે, રેલવે હોર્ન મારે છે. રેલવેનો તો હોર્ન કેટલો મોટો હોય, એની લાઇટો કેવી હોય. આખી ટ્રેન આવી છે, હોર્ન વાગે છે,
લાઈટો બતાવે છે, ટ્રેન ચાલુમાં ઊભી રાખી શકાય તો બહુ મોટી જાનહાની થાય. આપણે જાણીએ છીએ એક 5 સેકન્ડની અંદર કેટલા બધા માણસો કપાઈ ગયા, ટુકડા થઈ ગયા. શું આ દશેરા છે? ઉત્સવોને જાણ્યા વિના આપણે આવી દશા કરી નાખી છે. બોલો, હું કહું છું ઘણી વાર, બહુ. હવે દાદા, દશેરા એટલે લોકોને બે જ વસ્તુ દેખાય. ફોન આવે, સ્વામી દશેરા આવે છે એટલે આપણે થાય કે ચાલો દર્શન કરવા. ના ના સ્વામી, ફાફડા જલેબી મંદિરમાં મળશે? દશેરા આવે એટલે બધાને શું દેખાય? ફાફડા ને જલેબી. મારા મનમાં હજી આ બેસતું નથી કે આ ફાફડા ને જલેબી ખુશિયા ક્યાંથી. અને એમાં લોકોએ ફિટ કેવું કર્યું બોલો, ગૂગલમાં નાખો તો મળશે તમને. એટલા માટે કે ભગવાન રામને જલેબી ભાવતી ને હનુમાનજીને ફાફડા ભાવતા, એટલા માટે દશેરાના દિવસે હવે ક્યાં હનુમાનજીને ભેગા કર્યા અને ક્યાં રામપ્રભુને ભેગા કર્યા. ભલા માણસ તમારે ખાવું હોય તો ખાઓ, પણ રામને હનુમાનને તો આમાંથી બાકાત કરો. આપણી બધી સમસ્યાઓ આપણે ઊભી કરી છે, યાદ રાખજો. કેવી સરસ વાતો છે ને, તુહી કૌરવ તુહી પાંડવ, તુહી રાવણ તુહી રામ, હૈયાના કુરુક્ષેત્ર પર પળ પળનો સંગ્રામ. વચનામૃત પ્રથમનું 70મું, મહારાજ એમ કહે માણસના હૃદયમાં મહાભારત જેવું યુદ્ધ પ્રતિક્ષણ ચાલી રહ્યું છે. પ્રતિક્ષણ મહાભારત જેવું યુદ્ધ મહારાજે કહ્યું. આપણા હૃદયની અંદર બે પક્ષ છે, એક બાજુ સંતના વચન અને બીજી બાજુ કુસંગના વચન. સત્સંગના વચન હોય એમ કહે વિષય નથી ભોગવવા, અને કુસંગીના વચન હોય એમ શું કહે હવે આ જવા દો ને. આવી તો વાતો ભલે સંતો કર્યા કરે, પણ ઈટ ડ્રિંક એન્ડ બી હેપી. જોયું, સત્સંગીના વચન હોય, સાધુના વચન સાંભળ્યા હોય, એ હૃદયમાંથી યુદ્ધ શરૂ કરે. કાલ એકાદશી છે, ધૂનમાં જવું છે, અને આ બાજુ બીજા શબ્દો હોય, યુદ્ધ શરૂ કરે. નહીં નહીં ભાઈ, હમણાં હરિ જયંતીએ ગયા તને મહાપૂજા કરવા, કાલે સાંજે બહુ સરસ મજાનું ટીવીમાં સિરિયલ આવવાનું છે. આપણે પળે પળે આ સંગ્રામ ચાલી રહ્યો છે, યુદ્ધ ચાલી રહ્યું છે, મહાયુદ્ધ ચાલી રહ્યું છે એમ કહી શકાય. અને શ્રીજી મહારાજે કેટલી સરસ વાત કરી, કેટલી સરસ. અંતરમાં રહેલા કુસંગી અને અંતરમાં રહેલે સત્સંગી, એના શબ્દોનું યુદ્ધ પ્રતિક્ષણ ચાલે છે, મહાભારત જેવું યુદ્ધ. એમાં ક્યારેક કુસંગીના શબ્દો જીતી જાય, ક્યારેક સત્સંગીના જીતી જાય. હમણાં થોડા સમય પહેલાં એક બહુ સારા હરિભગતના દીકરા, એનો ફોન આવ્યો કે સ્વામી, ઘણા સમયથી નિયમ હતું બહારનું નહીં જ ખાવાનું, નહીં જ ખાવાનું, પણ એટલું બધું મન થઈ જતું, એટલું બધું મન થઈ જતું હતું. આજે સ્વામી ભરપેટ એટલું ઝાપટીને ખાધું ને, ખાતા ખાતા નક્કી કર્યું, ખાધા પછી સ્વામીને ફોન કરી પ્રાયશ્ચિત કરી નાખશો. તો મને કે સ્વામી 5 વર્ષનો દાંત વાળી દીધો આજે. કોણ જીત્યો? કુસંગ જીતી ગયો. પ્રશ્ન કેટલો સરસ. ઇનર મેનેજમેન્ટ કહેવાય ને જેને, આપણે આઉટર મેનેજમેન્ટ બધું કરીએ છીએ. આઉટર મેનેજમેન્ટ એટલે કેવું? ભાઈ આ હોલની અંદર દાદા એરકન્ડિશન વધી જાય તમને ખબર પડે કે નહીં, પછી શું કરો તમે? હા, ખીજાવ ને થોડા. આઉટર મેનેજમેન્ટ, ભાઈ ઠંડુ વધી ગયું ઓછું કરો, ગરમી વધી જાય તરીશભાઈ તમને ખબર પડે ને, તો તમે પછી ઠંડુ કરાવો કે ના કરાવો. આપણે જાણીએ છીએ ભાઈ ઠંડુ આટલું હોય તો ઓછું કરો, ગરમ આટલું હોય તો આમ કરો. આઉટર મેનેજમેન્ટ, ગંદુ હોય તો ચોખ્ખું કરો. આઉટર મેનેજમેન્ટ આપણે બહુ સારું કરી શકીએ છીએ, પણ અંદર ઠંડી વધી જાય તો કેમ ગરમી કરવી? અંદર ગરમી વધી જાય દાદા તો કેમ ઠંડી કરવી? ઇનર મેનેજમેન્ટ, કેટલો સરસ શબ્દ છે ને. ભગવાન સ્વામિનારાયણને વચનામૃતમાં પ્રશ્ન પૂછાયો, અંતરમાં પડેલા સત્સંગ અને સત્સંગીના શબ્દો એનું બળ કેમ વધે? અને મહારાજ જે જવાબ આપે છે, વિજયાદશમીનો દિવસ છે ને, તમારે ને મારે જીવનમાં વિજય મેળવવો પડશે ને. ડોંગરેજી દાદા બહુ સરસ વાત કરતા, આ ભાગવતજીની કથા સાંભળીને આપણે કંસને ઓળખવાનો છે. આપણા હૃદયના કોઈ ખૂણામાં કંસ તો બેઠો નથી ને, આપણા હૃદયના કોઈ ખૂણામાં કંસ બેઠો તો નથી ને, આપણા હૃદયના કોઈ ખૂણામાં દુર્યોધન બેઠો તો નથી ને, આપણા હૃદયના કોઈ ખૂણામાં રાવણ તો બેઠો નથી ને.
કોઈકના હકની સંપત્તિ મિલકત પડાવી લેવી આ દુર્યોધન વૃત્તિ છે. કોઈકની સ્ત્રી ઉપર ખોટી નજર કરવી આ રાવણ વૃત્તિ છે. અને પોતાના જ પરિવારજનોને મારી અને એનો અધિકાર છીનવી લેવો આ કંસ વૃત્તિ છે. બોલો, સૌથી વધારે ત્રણ વૃત્તિ ચાલે છે કે નહીં અત્યારે? મા બાપને લીધે મોટો થયો હોય અને મોટો થયા પછી લાત પણ કોને મારે? મા બાપને. આ કઈ વૃત્તિ? કંસ વૃત્તિ છે. કોઈકનો અધિકાર હોય એવી સંપત્તિ, વસ્તુ કે પદાર્થ અને પોતાને મળી જાય તો છોડે છે પછી? માણસો કેવી દાદાગીરી કરે છે, ગુંડાગીરી કરે છે. આ કઈ વૃત્તિ? દુર્યોધન વૃત્તિ. અને જેની તેની સ્ત્રી ઉપર ખોટી નજર નાખી અને દુષ્ટ કર્મ કરનારા જીવો, આ બધા રાવણના સ્વરૂપો છે. કેવી સરસ વાતો છે આ બધી. વચનામૃતમાં મહારાજ એટલા માટે કહે છે કે બહારના સંત અને ભીતરના સંત બંને એક છે. બહારના કુસંગી અને અંતરના કુસંગી બંને એક છે. બહારના સંતનો સમાગમ કરે ત્યારે અંતરમાં રહેલા સંત અને સંતના વચન એ બળવાન બને, એ બળવાન બને ત્યારેનો વિજય થાય છે. અને જો બહારના કુસંગી એનો સંગ કરે ત્યારે અંતરમાં પડેલા કુસંગી એ બળવાન બને છે અને પછી એ કુસંગી એના શબ્દો એ જ જીતે છે. માટે આજનો દિવસ દશહરાનો છે, દશેરાનો છે. ગમે ત્યાં આપણે જઈએ ભગવાનની આજ્ઞાને અચૂક પાળીએ, આટલો નિયમ રાખીએ બસ. ક્યારેક ક્યારેક એવી દુર્ઘટનાઓ સાંભળવા મળે. થોડા વર્ષો પહેલાંની આ દુર્ઘટના મેં વાત કરીને પંજાબમાં અમૃતસરમાં ઘટેલી, એનો વિડીયો આપણે જોઈ ન શકીએ, રૂવાડા ઊભા થઈ જાય. ક્યારેય ઘટના ભૂલાય નહીં. અને માણસો આવું રોજ જોવે છે તો એના મનમાં કોઈ સારા વિચાર નથી આવતા. ગણપતિ દાદાનો હમણાં ઉત્સવ ગયો, ગણપતિજીની મૂર્તિ કંઈક તારમાં ભરાણીને ઉપર ચડ્યા, કરંટ લાગ્યો, 10 માણસો એક સેકન્ડની અંદર મરી ગયા. વિચાર તો કરો. ગણપતિજીને ડૂબાડવા ગયા, નાવ નમી ગયું, 29 કે 30 જણા નાવ ગણપતિની જોડે ડૂબી ગયા. વિચાર તો કરો. વિઘ્ન વિનાયક દેવની જ્યાં પૂજા થાય અને ત્યાં જ આવું મોટું વિઘ્ન આવે તો કંઈક તો પ્રોબ્લેમ હશે કે નહીં? કંઈક પૂજામાં ખામી હશે તો જ ને. આપણે સાવધાન બનીએ. આપણે આપણા ધર્મને નથી સમજી શક્યા, એટલે જ આ બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ શાસ્ત્રો તમને અને અમને જગાડવાનું કામ કરે છે. આપણે જો જાગી જઈએ ને અને આ શાસ્ત્રમાં જેવી વાતો છે પ્રમાણે જીવન જીવવા લાગીએ ને તો બેડો પાર થઈ જાય. સરવાઈ ગામના જીવણા ધાધલ એના પરિવારમાં બધા સત્સંગી હતા. તમે સારા સત્સંગી છો એની કસોટી મંદિરમાં નથી થતી. ઘણીવાર કહું છું ને, તમે સારા અને સાચા સત્સંગી છો એની ખરી કસોટી તમારા ઘરમાં અને વ્યવહારમાં થાય છે. તમારા ઘરમાં વિપરીત સ્વભાવની વ્યક્તિ હોય એની સાથે પણ તમારું સત્સંગમય જ્યારે વર્તન થાય ને ત્યારે વિપરીત સ્વભાવની વ્યક્તિને પણ સત્સંગ પ્રત્યે અહોભાવ થાય ત્યારે સમજવું હવે તમારો સત્સંગ સાચો છે. કહેવાતા સત્સંગે એટલું બધું નુકસાન કર્યું છે, યુદ્ધો જ વધાર્યા છે. પાણીનું કામ ચોખ્ખું કરવાનું છે અને પાણી નાખ્યા પછી પણ જો ચોખ્ખું ન થાય તો સમજી લો કંઈક પાણીમાં પ્રોબ્લેમ છે. એમ સત્સંગનું કામ શાંતિ વધારવી છે, સત્સંગનું કામ સંપ વધારવો છે. સત્સંગના નામે, ધર્મના નામે જ્યાં ઝઘડા છે, સ્વામી વિવેકાનંદનું કડવું વિધાન હતું, જે જોડે એનું નામ ધર્મ છે, જે તોડવાનું કામ કરે ને ધર્મ ગણવો જ નહીં, અને એવા ધર્મે જ આ સમાજને ખૂબ ખોટી દિશામાં માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ધર્મના નામે ખોટી વાતો એટલી બધી વધી ગઈ, કહેવાતા ધર્મે આ સમાજને બહુ મોટું નુકસાન કર્યું છે. કેવી સરસ વાત, આખા પરિવારમાં બધા સત્સંગી હતા. તમે પણ પ્રયત્ન એવો કરો, તમારો સત્સંગ એટલો દિવ્ય બનાવો
કે તમારા પરિવારમાં કોઈક વ્યક્તિ ઓછા સત્સંગી છે અથવા સત્સંગી નથી, તો એને પણ તમારો સત્સંગ જોઈ તમારામાં ભાવ થાય. તમે જેને લીધે સત્સંગ કરો છો એવા સંતો ગુરુજી એને વિશે ભાવ થાય, આ તમારા સત્સંગની સાચી કસોટી છે. નહીં હું તો આવો પાક્કો સત્સંગી, હું કેમ કરવું જ પડે, ચાલે જ નહીં, અને ઘરમાં ઝઘડા થાય તો પરિણામ કોણ ભોગવશે? ચાલો, બહુ સરસ, બધા સત્સંગી હતા અને ત્યાં એક વણિક પાક્કા હરિભક્ત હતા, તે પણ ખૂબ સારા સત્સંગી હતા, ધર્મ નિયમમાં દ્રઢ હતા. શ્રી હરિએ તેમને હિતથી નામ લઈને બોલાવ્યા, પોતાની પાસે બેસાડ્યા. તે વણિકને ઘણા મોટા મોટા નોકર હતા. તે સમયે તે સાકરના થાળ ભરીને લાવ્યા, શ્રી હરિ ભાવથી સાકર જમ્યા. હવે દાદા સાંભળવા જેવી કથા આવે છે. આવી કથા તો મેં પહેલી વાર વાંચીને પહેલી વાર વિચારી, મહારાજ જમે છે, પેલા વણિક જીવણા ધાધલના પરિવારના બધા ભક્તો દર્શન કરે છે, એવામાં ત્યાં મુકુંદાનંદ વર્ણી આવ્યા. મુકુંદાનંદ વર્ણી એટલે કોણ? મૂળજી બ્રહ્મચારી. અને મહારાજને સાકર જમતા જોઈ ખીજાયા. કોણ ખીજાયા? મૂળજી બ્રહ્મચારી ખીજાયા. હે મહારાજ, આપને માટે તો અમે રસોઈ બનાવીએ છીએ, આપના વિના રસોઈ કોણ જમશે? તમે તો આ સાકર ખાવા બેસી ગયા. આમાં આટલું જ લખાણું, પણ ઘણું બધું મૂળજી બ્રહ્મચારીએ કીધું હશે કે મહારાજ, અમે તમને રાજી કરવા માટે કેટલી સરસ મજાની રસોઈ બનાવીએ, રસોઈ બનાવવામાં કેટલો દાખલો પડે મહારાજ, અત્યારની ભાષામાં કેવું હોય તો અમે તૂટી જઈએ મહારાજ, અને તમે હવે અમે રસોઈ તૈયાર કરીએ ત્યાં તમે તો સાકરથી પેટ ભરી દો છો. મૂળજી બ્રહ્મચારી એટલે કેવા, એમ કહી શકાય ભગવાન સ્વામિનારાયણનો પડછાયો. આ પૃથ્વી ઉપર ભગવાન સ્વામિનારાયણની સાથે આવી અદ્ભુત સેવા કરનારું પાત્ર, જેમ ભગવાન રામચંદ્ર પ્રભુ સાથે હનુમાનજીએ જેવી સેવા કરી, એમ કહી શકાય મૂળજી બ્રહ્મચારીની એવા એવી નિર્દોષ સેવા. વચનામૃતમાં મહારાજે મુકુંદાનંદ વર્ણી, સંસ્કૃત નામ છે મુકુંદાનંદ વર્ણી, એટલે કે મૂળજી બ્રહ્મચારીને કેટલી વાર યાદ કર્યા. એક નાની વાત વાંચી. હવે ખીજાયા, શા માટે ખીજાયા, ખીજાયા યોગ્ય કે ના યોગ્ય એ બધી ચર્ચા પછી કરીએ આપણે. તમે બધા અત્યારે મેથેમેટિક્સથી માર્ક્સ મૂકવા ન બેસી જતા, હા, કે આવું મૂળજી બ્રહ્મચારી ખીજાયા. વચનામૃત છે ગઢપુર મધ્યનું 47મું છેલ્લો પેરેગ્રાફ. સ્વામિનારાયણ હરે, જેમ અમારી ચાકરી મૂળજી બ્રહ્મચારી મહાત્મ્ય જાણીને કરે છે, તેમ અમે પણ બ્રહ્મચારીનું મહાત્મ્ય જાણીએ છીએ. કોણ બોલે છે? જીવન જીવવાની સૌથી સારામાં સારી ટેકનિક આ. ફરીવાર વાંચું છું, અત્યારે અમેરિકાના સારા સારા પુસ્તકો મને સમય મળે ત્યારે થોડા થોડા વાંચું દાદા. આ વિદેશના માણસો બહુ જાજુ નથી સમજી શક્યા, પણ જેટલું સમજ્યા છે ને એ બહુ સ્પષ્ટ સમજ્યા છે. સ્ટીફન કવી હોય, ડેલ કાર્નેગી હોય, બરાબર, આ બધા સારા સારા લેખકો, ચિંતકો, ફિલોસોફરો, દાર્શનિકો, બધાનું એક સૂત્ર છે, ફર્સ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ધેન ટુ બી અન્ડરસ્ટુડ. સામેવાળો પહેલાં મને સમજે, આ આગ્રહ જે રાખે છે બધા મરી જાય છે, લડી મરે છે. દુઃખનું કારણ જ આટલું છે, ઝઘડાનું કારણ આટલું છે, સામેવાળો મને સમજે. અને સમાધાનનું કારણ એટલું જ છે, પહેલાં હું સામેવાળાને સમજો. મહારાજના શબ્દો જુઓ, પોતે પરબ્રહ્મ છે, પોતે ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ છે, હજારો લાખો સેવા કરવા તૈયાર છે, તેમ છતાં મૂળજી બ્રહ્મચારી જેવા પાત્ર સાથે ભગવાન શ્રીહરિની કેવી રીત છે? જેમ અમારી ચાકરી મૂળજી બ્રહ્મચારી મહાત્મ્ય જાણીને કરે છે,
તેમ અમે પણ બ્રહ્મચારીનું મહાત્મ્ય જાણીએ છીએ. જેમ આપણી હવે સાધુને કહે છે, જેમ આપણી ગૃહસ્થ અન્ન વસ્ત્રે કરીને ચાકરી કરે છે, તેમ આપણે પણ એમનું મહાત્મ્ય સમજીને એમની વાત ચિત્તે કરીને ચાકરી કરવી, એમ અરસપરસ મહાત્મ્ય સમજીને હરિભક્તની સોબત રાખવી, અરસપરસ મહાત્મ્ય સમજીને હરિભક્તની સોબત રાખવી. ગૃહસ્થ ભક્તો સંતોનું મહાત્મ્ય સમજે તો સંતોએ પણ ગૃહસ્થનું સમજવું જોઈએ. ગૃહસ્થ ભક્તો સંતોની સેવા કરે તો સંતોએ પણ ગૃહસ્થ ભક્તોની સેવા કરવી જોઈએ. જોયું તમે શિક્ષાપત્રી ભાષ્યમાં પૂજ્યપાદ ગુરુજીએ બહુ સરસ ગૃહસ્થ ધર્મની વાતો કરી હતી. પતિ અને પત્ની, એમાં સીતા અને રામ જેવા તમારા દર્શન કરવા હોય તો કેવા કેવા ધર્મો પાળવા જોઈએ, કેવું જીવન હોવું જોઈએ, કેવું વલણ હોવું જોઈએ. શિક્ષાપત્રી ભાષ્યની આ કથા દરેક ગૃહસ્થ ભક્તોએ વારંવાર સાંભળવી જોઈએ. તમારો પરિવાર, તમારું ઘર એકાંતિક બની જશે, અક્ષરધામના મુક્ત જેવું બની જશે. બહુ સીધી વાત છે, મેં તમને વાત કરીને હમણાં, તમે સ્વિચ પાડો તો પણ અંધારું જાય નહીં, એનો મતલબ શું? ગોળો ઉડેલો છે અથવા તો લાઇટનું કનેક્શન નથી. સ્પષ્ટ થઈ ગયું ને? સ્વિચ પાડો, સ્વિચ ઓન કરો એટલે અંધારું જવું જોઈએ. 2+2=4, સિમ્પલ મેથેમેટિક્સ છે. એમ ધર્મ આવે, સત્સંગ આવે, ત્યાં સંપ, સુહૃદભાવ, આત્મીયતા, શાંતિ, સંતોષ આ બધું આવે, આવે ને આવે જ. નથી આવ્યું, ઝઘડા થાય છે, ઝઘડા વધી ગયા તો સમજી લો કે કાં ગોળો ઉડેલો છે અને કાં તો કનેક્શન લૂઝ છે. સમજી ગયા કે ના સમજી ગયા? હવે આપણે આ ફિક્સ કરવા જઈએ ને પછી દીધે જ રાખીએ તો શું થાય? સ્વિચ હોય એ પણ તૂટી જાય. મુકુંદાન વર્ણી સેવામાં છે. હવે સેવા કરનારા હોય એને પ્રેમ હોય તો જ સેવા થાય ને દાદા. પ્રેમનો એક સ્વભાવ છે ક્રોધ. જે વ્યક્તિને જેના ઉપર પ્રેમ હોય ને એ વ્યક્તિને ક્રોધ પણ એના ઉપર જ આવે. આપણે મંદિરમાં રહીએ છીએ, અહીંયા સામે કેટલા બધા માણસો નીકળીને જતા હોય, આપણને ક્યારેય પણ એ લોકો ઉપર ક્રોધ આવે કે ગમે તેમ કરતા હોય તો પણ આવે? ગમે તેવા નઠારા માણસો હોય તો પણ ક્રોધ આવે? કારણ શું? કારણ કે એના પર પ્રેમ પણ નથી. સમજ્યા તમે? આસિદ ભગત, પ્રેમ છે ત્યાં ક્યારેક ક્રોધ પણ આવવાનો. ક્રોધ આવે ત્યારે બંને પાત્રમાં અરસપરસ જો મહિમા હોય તો એકબીજાના ક્રોધને સહન કરી લે, સાંખી લે, તો જીવનમાં મધુરતા, જીવનમાં સરળતા એની મેતે ચાલ્યા જ કરે. શિક્ષાપત્રી ભાષ્યની કથામાં પૂજ્યપાદ ગુરુજીએ એક વાત બહુ સરસ કરી હતી કે કોનું કોનું સહન કરવું. એમાં એક વાત ભાર સાથે કહી હતી કે જે વ્યક્તિ તમારું ઘણીવાર સહન કરે છે, ક્યારેક એવો સમય આવે ને એનું સહન કરવાનું થાય તો સહન કરી લેવું એ ડાપણ છે. આ ગ્રહસ્થ માટે બહુ શીખવા જેવી વસ્તુ છે, બહુ શીખવા જેવી છે. દુઃખ થાય, મેં વાત કરી હતી કે ઘણા સમય પહેલાં મંદિરમાં એક ચિઠ્ઠી આવી હતી, બહુ સારા ભગત છે, મંદિરમાં આવે છે, સ્વામી આગળ લાઈનમાં બેસે છે, મંદિરમાં તો રામ જેવા દેખાય છે પણ ઘરે વર્તન રાવણ જેવું છે. બોલો, હવે આવું વર્તન હોય એ ગમે એટલા મંદિરમાં આવતા હોય, ગમે એટલા સત્સંગ કરતા હોય, પણ શું એના જીવનમાં શાંતિ કે સુખ આવે ખરું? ઘણી વાર કહું છું, પૂજ્યપાદ ગુરુજીએ ઘણી વાર કહ્યું છે, આપણા મોટા મોટા સંતો પણ કહેતા કે આ મંદિરમાં આપણે સત્સંગ કરીએ છીએ ને એની ખરી કસોટી વ્યવહારમાં છે, સંસારમાં છે, ઘર પરિવારમાં છે. વિપરીત સ્વભાવની વ્યક્તિ સાથે જ્યારે કામ લેવાનું થાય ત્યારે આપણી ખરી કસોટી છે. માટે આપણે સત્સંગી છીએ, કોઈ પણ પરિસ્થિતિમાં આપણો સત્સંગ આપણે સાચવી શકીએ એવું જો આપણું દિવ્ય જીવન બને ને
તો આપણું વર્તન વાણી જોઈને સામેવાળો પણ રાજી થાય. બ્રહ્મચારી ખીજાઈ ગયા. શ્રીજી મહારાજ તો પ્રેમી ભક્ત આવ્યા, સાકર લાવ્યા, તો મહારાજ તો કેવું કામ છે, દયાળુ, દરેકને રાજી કરવાના. ત્યારે શ્રીહરિએ કહ્યું, બ્રહ્મચારી ખીજાય, અરે મહારાજ, તમે સાકર જમવા બેસી ગયા, અમે તો સવારના થાળ કરીએ છીએ. હવે થાળ કેટલી બધી મહેનતે તૈયાર થયો, હવે તમે સાકર જમી લેશો, થાળમાં શું જમશો, આ થાળ તો બધો પડ્યો રહેશે. ત્યારે શ્રીહરિએ કહ્યું, તમે રસોઈ બનાવો, અમે જમ્યા વિના નહીં રહીએ, અમે જરૂર જમીશું. અને વર્ણી, આજ તમે વાકમાં આવ્યા. પહેલાં સમાધાન કર્યું મહારાજે, પછી ધીરે ધીરે ટકોર પણ કરી દીધી. બ્રહ્મચારી આટલા બધા કળાઈ ગયા, આજ તમે વાકમાં આવ્યા, અમે તમારા વાકમાં નથી આવ્યા, અમે તો પ્રેમી ભક્ત આવ્યા છે, સાકર લાવ્યા છે, અમે જમ્યા અને થાળ પણ જમીશું, એટલે અમે લાવો ને, પ્રેમથી જમીશું, અમે ક્યાં ના પાડી છે. આ તો તમે મનમાં ધારી લીધું કે મહારાજ નહીં જમે, મહારાજનું પેટ ભરાઈ ગયું છે, ભાઈ અમારે પાસે ગમે એટલું લાવો, જમી જશું. તમે વગર વિચારે ખીજાયા છો, પણ અમે તમારા ગુનાને માફ કરી દઈએ છીએ. ઉદારતા તો જુઓ મહારાજની. હા, તમારે ઘરમાં ઝઘડો કરવો તો કેવો કરવો, આવો મીઠો કરો. હે, ઘણા ઝઘડો કરે ને તો પણ મીઠો કરે, અને ઘણા જોડે બાજુ બાજુ બેઠા હોય ને તો પણ કૂતરાની જેમ સામે સામે જોતા હોય. હા, હમણાં જો આગો પાછા બીજા બધા માણસો ખસી જાય તો જાણે એકબીજા ઉપર. હું ઘણી વાર કહું છું ને, આ તો આપણે કથામાં હમણાં સાંભળ્યું તને, અપ્રામાણિક હાસ્ય કરતા પ્રામાણિક ક્રોધ પણ સારો. મૂળજી બ્રહ્મચારીના મનમાં ક્રોધ આવ્યો, એમણે ક્રોધ ઠાલવી દીધો, પણ પ્રામાણિકપણે ઠાલવો. હા, જોયો ને, ખીજાઈ ગયા. અને ભગવાન શ્રીહરિ પણ કેટલા દયાળુ, કેટલા ઉદાર, પ્રભુને વંદન કરવાનું મન થાય. જીવનમાં વિપરીત પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરવી, આ દરેક વ્યક્તિએ જીવનમાં શીખવું જ જોઈએ, શીખવું જ જોઈએ. દરેકની સામે એક વાર તો આવા પ્રસંગો સર્જાવાના, સર્જાવાના ને સર્જાવાના. રોજ મીઠી વાતો કરવી, રોજ બસ સાનુકૂળ સાનુકૂળતામાં જ જીવવું, આ માણસનું જીવન શક્ય જ નથી. પ્રતિકૂળતા આવવાની, રોગો આવવાના, વિપરીત સ્વભાવના માણસો આવવાના, એવા સમયમાં પણ આપણે આપણી જાતને કંટ્રોલ કરી શકીએ, હેન્ડલ કરી શકીએ. આનું જ નામ દશહરા, વિજયાદશમી. ભગવાન રામ પ્રભુનું જીવન તમે જોયું ને, કેટલી વિપરીત પરિસ્થિતિ બોલો. રાજ્યાભિષેકનો દિવસ હતો ને ક્યાં જવાનું થયું, વનમાં જવાનું થયું, તો પણ પ્રભુના ચહેરા ઉપરની રેખા બદલી નહીં. વનમાં ગયા, માતા સીતા સાથે આવ્યા, લક્ષ્મણજી જોડે આવ્યા, તો સીતાનું હરણ થયું. પરિસ્થિતિ તમે જુઓ. ભગવાન રામના જીવનના આ બધા પ્રસંગો તમે વિચારો, કલ્પના કરો, કોઈ સામાન્ય માણસના જીવનમાં આવા પ્રસંગો આવે સહન કરી શકે? હસતા મોઢે સહન કર્યા. રામ રાજા હતા એટલે આપણે પગે નથી લાગતા, એનો મહિમા નથી. રાજ્યાભિષેકનો દિવસ હતો અને વનમાં જવાનું થયું, તો પણ હસતા હસતા ગયા, મા બાપનો અભાવ લીધા વિના ગયા. ખબર છે ને તમને, મા બાપનો અભાવ લીધા વિના ગયા, એ રામનો મહિમા છે. જંગલમાં ગયા, સીતાનું હરણ થયું, ઉપરથી અકળામણ દેખાણી, તેમ છતાં રામની ધીરજ કેવી હશે. સુગ્રીવને મળ્યા, સુગ્રીવની પત્નીનું અપહરણ થયું હતું, ભગવાન રામે શરત કરી, પહેલા તારી પત્ની માટે આપણે વિચાર કરીએ, પછી મારી પત્નીનો વિચાર. ભગવાન રામ ભગવાન છે, છતાં પણ જીવન જીવવાના દરેક પાઠો, કહેવાય છે ને કે સંસારીનું સંસારમાં જીવન કેવું હોય, પતિ કેવા હોય તો રામ જેવા, પત્ની કેવા હોય તો સીતા જેવા, ભાઈ કેવા હોય તો લક્ષ્મણ જેવા, છે કે નહીં? 70 લાખ વર્ષથી અનબીટેબલ કથા છે ને. અને આજે તો છાસ વારે ખોટું લાગે, છાસ વારે વાંકવું પડે, કૂતરાની જેમ વડકા ભર્યા જ કરતા હોય ઘણા લોકો, તો એ જીવન પછી કેવું લાગે? શ્રીજી મહારાજે કેવી સરસ, બ્રહ્મચારીને કહ્યું, બ્રહ્મચારી તમે રસોઈ બનાવો, અમે જમ્યા વિના નથી રહેવાના, અમે જરૂર જમીશું, ચિંતા ન કરો તમે.
બધી વાત કરીને ધીરે ધીરે પછી જે સાચું કહેવું જોઈએ પણ કહી દીધું કે બ્રહ્મચારી આજે તમે અકળાઈ ગયા, આજે તમે ગુનામાં આવ્યા. અમે ગુનામાં નથી આવ્યા, અમે ના પાડીએ તો ગુનામાં, અમે એમ કે ભાઈ મારે નથી જમવું તો ગુનામાં. પછી તમે ક્રોધ કર્યો હોય, અકળાયા હોય તો બરાબર કહેવાય, આ તો મેં કીધું નથી. તમે વિચારીને તૂટી જ પડ્યા. કહીએ છીએ ને આપણે, લંકાના રાવણને મારવા કરતાં શંકાના રાવણને મારવો ને બહુ અઘરો છે. મહારાજ કેવું બોલ્યા? પછી મહારાજ શું બોલ્યા? તમે વગર વિચારે ખીજાયા છો એ વાત તો નક્કી છે, પણ અમે તમારા ગુનાને માફ કરી દઈએ છીએ. સાંભળો સાંભળો, હજી તો બ્રહ્મચારી બરાબર ખીજાયેલા છે. હા, રસોડામાંથી આવ્યા છે ને, ગરમી બરાબર હશે દાદા. કહેવાય છે ને રસોડામાં ચૂલા ઉપર એક બે તપેલા નહીં, ઘણા બધા તપેલા હોય. ત્યારે વર્ણી બોલ્યા, મારો વાક હોય તે કહો. મહારાજ તમે શું કહો છો? મારો વાક ખીજાયા છે ને અત્યારે, મારો વાક હોય તો કહો. આવી કથા સાંભળી છે દાદા? આ સાગરમાં અદ્ભુત વાતો છે, આ જીવન જીવવાના પાઠો છે બધા. ત્યારે વર્ણી બોલ્યા, મહારાજ મારો વાક હોય તે કહો. અમે તો વારે વારે આપનાથી ડરતા રહીએ છીએ, અમે તો ઘણા પ્રેમથી આપની સેવા કરીએ છીએ, કોઈ અનિતિ તો કરતા જ નથી. આપ જે અનિતિ દેખાડો તે અમે મન કર્મથી છોડી દઈએ છીએ. આપને મેં સાકર ખાતા રોક્યા તે ભૂલ થઈ, તેને કરોડ વાર કબૂલું છું. ખબર તો પડી ગઈ વર્ણીને. હા, હવે પછી જો ક્યારે રોકું તો આપ દયાળુ મારો ત્યાગ કરી દેજો. હું આપને રાજી કરવા માટે સેવા કરું છું, મારે સેવામાં બીજું કાંઈ લેવાનો ભાવ છે નહીં, કોઈ સ્વાર્થ વિના સેવા કરું છું. લગભગ સેવા કરનારા બધું બોલે છે કે નહીં અત્યારે પણ? આના આ શબ્દો તમારા ઘરમાં ક્યારેક વપરાતા હશે કે નહીં? કેમ નથી વપરાતા? બહુ મજાની વાત છે, સાંભળજો. આપનો તો એવો સ્વભાવ છે. હવે બ્રહ્મચારીએ પણ બધી ચોખવટ કર્યા પછી ચાલુ કર્યું, જુઓ. હા, હવે બોલે છે, આપનો તો એવો સ્વભાવ છે, થોડી વાતમાં પણ આપ ત્યાગ કરી દો, કોઈ પણ માણસને છોડી દો, અને હોશિયાર એટલા બધા કોઈના બંધનમાં આવતા. દ્રષ્ટાંત આપે છે, જુઓ ને, સીતાજીને તરત વનવાસ દઈ દીધો, એનો ક્યાં વાક હતો? એ બ્રહ્મચારી ક્યાં સુધી પહોંચી ગયા? હા, તમને આ ફરીવાર એક વાત યાદ કરી દઉં, તમારા ઘરમાં ક્યારેક પણ આવી ચર્ચા, ચર્ચામાંથી વિશેષ ચર્ચા, વ્યગ્ર ચર્ચા થઈ જાય ત્યારે પણ ક્યારેય કોઈકનું નિમિત્ત ન લેવું, વચ્ચે ત્રીજા વ્યક્તિ કે પાત્રને ક્યારેય લાવવું, નકર ઝઘડો વધારે ગૂંચવાશે. લગભગ ઝઘડામાં આપણે બચાવ માટે કોઈકને ઢાલ બનાવીએ, સાચી વાત ને? આ બહુ સામાન્ય મેથેમેટિક્સ છે, ઝઘડો વધે એટલે જ. બે જણા ટૂંકમાં જો વાત કરી લે તો પૂરું થઈ જાય, પણ બે જણા વાત કરતા ને એમાં થોડી વકરે વાત, એટલે લાવે કોને? ત્રીજા વ્યક્તિને લાવે. ત્રીજો વ્યક્તિ લાવે ઝઘડો ઓછો થાય. સીતાજીને લાવ્યા, સીતાજીને તમે વગર વાકે વનવાસ દઈ દીધો, આપ દયાળુએ દયા લાવી પછી તરત કરુણાનો નાશ કરી નાખ્યો. પહેલાં તમે દયા કરી અને પછી તમે કરુણાનો ત્યાગ કરી દીધો. આપનું તો નામ કરુણા સિંધુ છે, નામને તજતા પણ તમને વાર લાગતી નથી. બ્રહ્મચારી ભારે ખીજાયા લાગે છે. આવું જ્યારે બ્રહ્મચારીએ કહ્યું ત્યારે શ્રીહરિએ કહ્યું, હવે સત્સંગની વાતો તો ઘણી બધી સાંભળી પણ ઝઘડાની વાતો આપણે જાજી સાંભળી નથી. આવી વાત કોઈને સાંભળવી ગમતી પણ નથી હોતી, પણ ઝઘડો તો એ કરતા હોય છે ઘણા. આપણે આ વાત શ્રીજી મહારાજ હવે કહેશે થોડું. પોતે પરબ્રહ્મ છે ને, એમને બંને વસ્તુ આવડે છે. ક્યારેક જરૂર પડે ત્યારે ક્રોધ પણ કરવો જરૂરી છે, એટલા માટે મેં તમને વાત કરીને અપ્રામાણિક હાસ્ય કરતા પ્રામાણિક ક્રોધ પણ સારો છે. જીવનમાં સહજ ભાવે જીવવું આ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જીવન છે. પ્રામાણિકપણું એટલે નિર્દંભપણું. સાગરની આગલી કથામાં એટલે પૂર નવમું
તરંગ 45મું, એ 45મા તરંગમાં ખૂબ સરસ વાત આવી હતી, નિર્દંભી જે ભક્ત છે એની જ ભગવાન સહાય કરે છે. આશિત ભગત, તમે મંતવ્ય આપ્યું ને, નિર્દંભી ભક્તની જ ભગવાન સહાય કરે છે. રાવણની ભક્તિ જાજી હતી, રાવણનું તપ જાજુ હતું, રાવણનું જ્ઞાન જાજુ હતું, રાવણનું કુળ ઊંચું હતું, બધું મહાન હતું, પણ એમાં દંભ ભળેલો હતો, અભિમાન ભળેલું હતું, ભગવાને સહાય ન કરી. હનુમાનજી પાસે શું હતું? આ કમ્પેરિઝનમાં જ્ઞાન હતું, તપ હતું, યજ્ઞો કર્યા હતા મોટા, પણ એમની ભક્તિ નિર્દંભ ભક્તિ હતી. કેવી હતી? પ્રામાણિક ભક્તિ હતી. પરિણામે ભગવાન એમની સાથે રહ્યા, ભગવાન એમને પોતાની સાથે અખંડ રાખ્યા. બસ તમારીને મારી ભક્તિ પ્રામાણિક બને, તમારીને મારી ભક્તિ નિર્દંભ બને, તો જ ભગવાનને રાજી કરી શકશે, તો જ એ ભક્તિથી ભગવાન વશ થશે. મૂળજી બ્રહ્મચારીનો ક્રોધ પ્રામાણિક છે, સ્વીકારી લીધું એમણે, બરાબર સેવા કરે છે. મેં કહ્યું ને, પ્રેમનો સ્વભાવ છે, જેને જેના ઉપર પ્રેમ હોય એને ગુસ્સો પણ ક્યારેક પ્રેમથી આવે છે, આવે છે ને, આવે જ છે. અને ભગવાન શ્રીહરિ એ ગુસ્સાને જે હેન્ડલ કરે છે, એમની હેન્ડલ કરવાની રીત પણ અલૌકિક છે, શીખવા જેવી છે. તમારા ઘરમાં તમારી સામે તમારું કોઈ પ્રિય પાત્ર ક્યારેક ઉગ્ર કે વ્યગ્ર બની જાય તો તમારે કેવી રીતે હેન્ડલ કરવું એ તમારે શીખવું જોઈએ. ઘણા આગ લાગી હોય ને દાદા, અને ત્યાં આવે ને, આપણા દાદા ગુરુજીનો એવો સ્વભાવ હતો. ગુરુજી ઘણી વાર કથામાં વાત કરે, ઘણા પ્રસંગો પણ છે, બધા ઉગ્ર બની ગયા હોય ને, બાયો ચડાવતા હોય, લડવા માટે તૈયાર થયા હોય ને, દાદા ગુરુજી આવે, બોલે પણ નહીં, ખાલી આવીને ઉભા રહે, બધાને એવા શાંત કરી દે. મુંબઈની એક કથા, કથાના પ્રસંગમાં વક્તાથી એકાદ શબ્દ બોલાયો. અત્યારે જેમ પેલું સનાતન યુદ્ધ ચાલે છે ને, એવું મોટું યુદ્ધ શરૂ થયું, મંડપ તોડી નાખીએ, એક માણસને બેસવા ન દઈએ, અને આખું ટોળું, કેટલા બધા માણસોનું ટોળું આવ્યું. મોટી પારણ ચાલે, મોટી કથા ચાલે, ધજાગરા થવાના હતા, હજારો માણસને લઈને આવ્યું ટોળું. ઇતિહાસમાં નામ છે, હું નામ નથી બોલતો, માફ કરજો. અને ત્યારે આ ટોળાને કોણ રોકે, એને કોણ શાંત પાડે? બધાએ દાદા ગુરુજીનું નામ નક્કી કર્યું, દાદા ગુરુજીની વિનંતી કરી, સ્વામી તમે પધારો, તમારા વિના આ લોકોને કોઈ હેન્ડલ નહીં કરી શકે. દાદા ગુરુજી એકલા ગયા, હા, હજારો માણસ આવે છે, મારો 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 કરતા આવે છે. મુક્તાનંદ સ્વામી માટે લખાયું ને, કોઈ માર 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 કરતો આવે તો મુક્તાનંદ સ્વામીની સરળતા, સાધુતા, સહજતા એટલી ગંભીર હતી ને, એટલી બધી હતી ને, જેમ ઉકળતું તેલ હોય, ઉકળતા તેલની અંદર મલ્યાગીરી ચંદનનો ટુકડો નાખવામાં આવે તો બધું તેલ શાંત બની જાય, એમ દાદા ગુરુજીના હૃદયમાં એટલી બધી શીતળતા, શાંતિ ભરી હતી ને, એટલી બધી કે હજારોનું ઉકળતું ટોળું, દાદા ગુરુજી ગયા અને પ્રેમથી ખાલી વાતો કરીને, પગે લાગી, વંદન કરીને બધા પાછા વળી ગયા. બોલો, ઘણાના સ્વભાવ આવા હોય. મહાપુરુષો કેવા હોય? ઉકળતું હોય ને બધું, ત્યાં જઈને બધાને શાંત કરી દે. તો મોટા ભાગના કેવા હોય? બધા શાંત બેઠા હોય ને ત્યાં જાય એવી ચાવી ભરે, અને આમ અને આમ, અને એવો ભડકો કરે, એવો ભડકો કરે. બોલો, આજે જાજા કેવા હોય છે સમાજમાં? સંગ કરજો એવા સંતનો, એ ભેટો કરાવે ભગવંતનો, ભેટો કરાવે ભગવંતનો, સંગ કરજો એવા સંતનો. ભગવાનને ભેટાડે, આપણને સત્યનો માર્ગ સમજાવે, આપણને સાચી દિશામાં આગળ વધવાનું બળ આપે એવા સદગુરુ, એવા સાચા સંત, એનો સમાગમ રોજ કરવો જોઈએ, રોજ કરવો જોઈએ. આ વાતો કોણ શીખવાડશે? કેવી વાતો દાદા! દાદા ગુરુજીના જીવનમાં આવા એટલા બધા પ્રસંગો બન્યા છે. ખરેખર કોઈ માર માર કરતો આવતો હોય ને, જેમ પેલા વૈરાગી બાવાઓ મારવા માટે શ્રીજી મહારાજને પકડવા માટે ચીપિયાઓ ભાલાઓ તલવાર લઈને આવતા હતા, મહારાજને ખબર પડી, હરિભક્તોએ સમાચાર આપ્યા, મહારાજને કીધું મહારાજ છુપાઈ જાઓ. મહારાજ કે અમે છુપાઈ, પણ કોક તો રાખવા પડશે ને અહીંયા,
કોને રાખીએ? મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું, સ્વામી તમે આ બધાને સાચવી લેજો ને. મહારાજ છુપાઈ ગયા, મુક્તાનંદ સ્વામી એકલા ત્યાં રહ્યા. પેલા બાવાઓ તલવારો પછાડે છે, ભાલાઓ ચીપિયાઓ ખખડાવે છે, ક્યાં છે જીવન મુક્તા, ક્યાં છે જીવન મુક્તા. મુક્તાનંદ સ્વામી નાળિયેર સાકરનો હાર બરાબર આ બધું લઈને, આવો આવો બાવાજી આવો આવો, પ્રેમથી આવો, બેસો બેસો. પેલા મારો મારો કરીને મુક્તાનંદ સ્વામી શું કરે? બધા બાવાઓને એટલા ઠંડા કરી દીધા, એટલા શાંત પાડી દીધા, બધા બાવાઓ એટલા બધા શાંત થઈ ગયા. મુક્તાનંદ સ્વામી બધાને બેસાડ્યા, ઠંડુ પાણી પાયું, પેલા બેસો, પેલા પાણી પીવો, પેલા પ્રસાદ જમો, પછી આપણે વાત કરીશું જ, કરવા જ, વાત કરવા તમને બોલાવ્યા છે. પેલા બાવાઓને થયું કે આ હા, જીવન મુક્તના સાધુઓ આવા, આપણે તલવાર લઈને આવ્યા છીએ, ભાલા લઈને આવ્યા છીએ, ને તો હાર પહેરાવે, સન્માન કરે, સાકર આપે. બોલો મુક્તાનંદ સ્વામી પછી પૂછ્યું, બોલો શું કામ છે? કંઈ કામ નથી, લો પગે લાગીને જતા રહ્યા બધા. ખ્યાલ આવ્યો દાદા? ક્રોધનો જવાબ ક્રોધથી આપે ને તો ક્યારેય પણ એમાં શાંત ન થાય. ક્રોધનો જવાબ કરુણાથી આપો. મૂળજી બ્રહ્મચારી ખીજાયા છે, ક્રોધમાં છે, એનો ક્રોધ પ્રામાણિક છે. ભગવાન શ્રીહરિ એ ગુસ્સાને જે હેન્ડલ કરે છે ને, એ ભગવાન શ્રીહરિની હેન્ડલ કરવાની રીત પણ અલૌકિક છે. જીવનમાં દરેક વ્યક્તિએ આ કળા શીખવી જોઈએ, જોઈએ ને જોઈએ. મહારાજે કહેવાનું એક કહી પણ દીધું છે અને પાછું એ ભડકો આગળ ન થાય એનું ધ્યાન પણ રાખ્યું છે. જોયું તમે શબ્દો સાંભળ્યા? તો આપણે હજી આ વાત 1254 સુધીની કથા અહીંયા પૂરી થઈ છે. હજી ઘણી વિસ્તારથી વાતો છે. આપણે આવતીકાલે કથા શ્રવણ કરીશું. આપ સર્વે ભક્તો કથા શ્રવણ કરો છો, મંતવ્ય પણ લખો છો, આગ્રહ રાખજો, મંતવ્ય જરૂરથી લખીએ. આ કથા એનું નાનકડું મંતવ્ય એ આપણા જીવનમાં ઘણી મોટી પ્રેરણા આપી જાય એવું હોય છે. માટે બધા ભક્તો મંતવ્ય જરૂર લખવાનો આગ્રહ રાખજો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.